ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. આજે આપણે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર યુનિટ નંબર 2 જેની અંદર આપણે ચેપ્ટર નંબર 3 સ્ટાર્ટ કરવાના છીએ, જેનું નામ છે વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ, કેશ મેનેજમેન્ટ. તો આપણે સૌથી પહેલાં ચેપ્ટર 1 ઇન્વેન્ટરી મેનેજમેન્ટ જોયું, ચેપ્ટર 2 રિસીવેબલ્સ મેનેજમેન્ટ જોયું એન્ડ ચેપ્ટર 3 આપણે કેશ મેનેજમેન્ટ જોવાના છીએ. જેની અંદર આપણે સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ કન્સેપ્ટ ઓફ ધી કેશ મેનેજમેન્ટ. So, cash management is a concern with the minimizing the unproductive cash balance, એટલે કે જેનો યુઝ નથી થતો કેશનો, એ અનપ્રોડક્ટિવ કેશ બેલેન્સ છે કે જેનો પ્રોડક્શનમાં પણ યુઝ નથી થતો, તો એને મિનિમાઇઝ કરવાનું કામ કોણ કરે છે? કેશ મેનેજમેન્ટ. ઇન્વેસ્ટિંગ ધી ટેમ્પરરી એક્સેસિવ કેશ એડવાન્ટેજિયસલી, એટલે કે કેશ એડવાન્ટેજ મળે, કેશ માટેનો લાભ મળે ટેમ્પરરી બેઝિસ ઉપર, તો એને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે એન્ડ મેકિંગ ધી બેસ્ટ પોસિબલ અરેન્જમેન્ટ ફોર મીટિંગ ધી એક્સપેક્ટેડ એન્ડ અનએક્સપેક્ટેડ ડિમાન્ડ ઓન ધી ફર્મ કેશ, એટલે કે ફર્મની જે કેશ છે એમાં એક્સપેક્ટેડ અને અનએક્સપેક્ટેડ જે ડિમાન્ડ છે તો એને બેસ્ટ પોસિબલ અરેન્જમેન્ટ કરવાનું કામ કોણ કરે છે? કેશ મેનેજમેન્ટ. It involves the managing the cash flow in and out of the firm, cash flow within the firm and cash balance held by the firms at the point of time. એટલે કે એવા પોઈન્ટ ઓફ ટાઈમે કે આ મેનેજિંગ ધી કેશ ફ્લો ઇન એન્ડ આઉટ, એટલે કે કેટલું ઇનફ્લો થાય છે ને કેટલું આઉટફ્લો થાય છે કેશનો, અને એ કેશ ફ્લો છે વિધિન ધી ફર્મ એન્ડ કેશ બેલેન્સ હેલ્ડ બાય ધી ફર્મ, અને એને મેન્ટેન કરવાનું કામ કોણ કરે છે? ફર્મ કરે છે. કે એવા પોઈન્ટ ઓફ કે જ્યાં ઇનફ્લો અને આઉટફ્લો છે કેવું છે એને મેનેજ કરવાનું કામ કરે છે. કેશ મેનેજમેન્ટ મસ્ટ બી થ્રુ ઓફ ઇન ટર્મ્સ ઓફ ધી ઓવરઓલ liquidity needed of the firm, એટલે કે કેશ મેનેજમેન્ટ મસ્ટ બી થ્રુ આઉટ ઓફ ઇન ધી ટર્મ ઓફ ધી ઓવરઓલ લિક્વિડિટીઝ નીડેડ ઓફ ધી ફર્મ, એટલે કે ફર્મની જેટલી લિક્વિડિટીની જરૂર છે, લિક્વિડિટી મીન્સ કેશ ઓન હેન્ડ, જેટલા કેશ ઓન હેન્ડ પૈસાની જરૂર છે એટલી જ સફિશિયન્ટ બેલેન્સ રાખવી, વધારે રાખવાની જરૂર છે નહીં. સ્પેસિફિકલી ઇટ્સ અ કરંટ અસેટ્સ એન્ડ ધ લાયબિલિટીઝ, અને એ કરંટ અસેટ્સ છે અને એ શું છે? લાયબિલિટીઝ છે. ઇન ઓર્ડર ટુ રિડ્યુસ ધ ઇન્ફ્લુઅન્સ ઓફ ધી અનસર્ટેનિટીઝ વિથ ધ રિગાર્ડ ટુ કેશ નીડેડ એન્ડ એન્શ્યોર ધ એડિક્વેટ લિક્વિડિટી, એટલે કે ઇન્ફ્લુઅન્સ કેશ મેનેજમેન્ટ છે એ શું કરે છે? ઇન્ફ્લુઅન્સ કરે છે, રિડ્યુસ ધી ઇન્ફ્લુઅન્સ ઓફ ધી અનસર્ટેનિટી છે એટલે કે અનિશ્ચિતતા છે એને રિડ્યુસ કરવાનું કામ વિથ રિગાર્ડ ટુ ધી કેશ નીડેડ, કે જેટલી કેશની જરૂર છે એનાથી વધારે જરૂર ન હોય તો એને રિડ્યુસ કરવાનું કામ એન્શ્યોર ધ એડિક્વેટ લિક્વિડિટી, અને પૂરતી તમારી પાસે કેશ ઓન હેન્ડ રહી શકે એવી એક ખાતરી આપે છે. ફર્મ હેવ ટુ ગેજ ધ નીડ્સ ફોર પ્રોટેક્ટિવ લિક્વિડિટી, એ શું કરે છે ફર્મ્સ? તો કે એને જરૂરિયાત ઉદ્ભવે છે કે એની જે લિક્વિડિટી છે, કેશ ઓન હેન્ડ છે, એને પ્રોટેક્ટ કરવું. ધ એફર્ટ્સ ઇન્વોલ્વ ફોર ધીસ પર્પઝ યુઝ્યુઅલી ટેક ધી ફોર્મ ઓફ, જેના માટે આ એફર્ટ શું કામે કરવામાં આવે છે? એની પાછળનું પર્પઝ છે ફર્સ્ટ એક્સપ્લિસિટ આઇડેન્ટિફિકેશન ઓફ ધી કાઇન્ડ ઓફ ધી કન્ટિન્જન્સી અગેન્સ્ટ વિચ પ્રોટેક્શન ઇઝ અ ડિઝાયરેબલ, એટલે કે કયું પ્રોટેક્શન્સ છે એ ડિઝાયરેબલ છે, ઈચ્છનીય છે, એને આઇડેન્ટિફાઈ કરવા માટે એ કરે છે. Second one, assessment of the probabilities or the odds that each of these will develop within a period in the future such as the 5 year, એટલે કે 5 વર્ષની અંદર એનું ફ્યુચરમાં શું એ થઈ શકે છે, એની પ્રોબેબિલિટી શું છે એને અઝ્યુમ કરે છે. એન્ડ અસેસમેન્ટ ઓફ ધી પ્રોબેબિલિટીઝ ઓફ ધી ડેવલપમેન્ટ ધેટ વિલ ક્રિએટ ધ કેશ ડ્રેન એટ ધ સેમ ટાઈમ, અને ડેવલપમેન્ટ માટે કેશની કેટલી રિક્વાયરમેન્ટ છે એનું પણ એ પ્રોબેબિલિટી છે, સંભવિત કેટલી રિક્વાયરમેન્ટ છે એ પણ એ જોવે છે, જેના માટે કેશ મેનેજમેન્ટ કરવામાં આવે છે. Cash management is also important because cash constitutes the smallest portion of the total current assets, એટલે કે કેશ મેનેજમેન્ટ એક ખૂબ જ અગત્યનો મહત્વનો ભાગ છે, કારણ કે કેશ કન્સ્ટિટ્યુટ્સ, કેશ છે એની અંદર શું રહેલું છે? સ્મોલેસ્ટ પોર્શન ઓફ ધી ટોટલ કરંટ અસેટ્સનો નાનામાં નાનો એક ભાગ છે એ કેશ મેનેજમેન્ટ છે. યેટ મેનેજમેન્ટ કન્સિડરેબલ ટાઈમ ઇઝ ડિવોટ્સ ઇન ધ મેનેજિંગ ઇટ, એના માટે મેનેજમેન્ટ છે એ કન્સિડર કરે છે, એનો સમય કન્સિડર કરવામાં આવે છે. એન્ડ ધ ઓબ્વિયસ ધ એમ ઓફ ધી ફર્મ્સ ટુ મેનેજ ઇટ્સ અ કેશ અફેર ઇન અ સચ અ વે એઝ ટુ કીપ ધ કેશ બેલેન્સ એટ ધ મિનિમમ લેવલ એન્ડ ટુ ઇન્વેસ્ટ ધ રિલીઝડ કેશ ફંડ ઇન ધી પ્રોફિટેબલ ઓપોર્ચ્યુનિટી. એટલા માટે જ કેશ મેનેજમેન્ટ છે એ શું કામે કરવામાં આવે છે? કે જે કેશ અફેર્સ છે કે જેના કારણે કેશ બેલેન્સ મિનિમમ લેવલે હોય અને એને ઇન્વેસ્ટ કરવામાં આવે કે જેના કારણે તમે પ્રોફિટેબલ ઓપોર્ચ્યુનિટી જે તમને મળે છે એમાંથી તમે પ્રોફિટ અર્ન કરી શકો.
હોલ્ડિંગ ઓફ ધી કેશ હેઝ ઇમ્પ્લિસિટ કોસ્ટ ઇન ધી ફોર્મ ઓફ ધી ઓપોર્ચ્યુનિટી કોસ્ટ, એટલે કે હોલ્ડિંગ ઓફ ધી કેશનું તમે કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ તમારી શું છે, ઓપોર્ચ્યુનિટી કોસ્ટ કહી શકાય છે. શું કામે? દાખલા તરીકે પ્રોડક્શન કરવા માટે તમારી પાસે બિઝનેસની અંદર તો કે 10 લાખ રૂપીસ છે, પરંતુ પ્રોડક્શન કરવા માટે તો ખાલી 5 લાખ રૂપીસની જ જરૂર છે. તો બાકીના 5 લાખ છે એને પ્રોડક્શનમાં રોકાય નહીં, પરંતુ એ 5 લાખ છે એને જો તમે ઇન્વેસ્ટમેન્ટના પર્પઝથી કોઈ જગ્યાએ રોકો તો એનાથી તમે રિટર્ન કમાઈ શકો છો. તો એને કહેવાય છે ઓપોર્ચ્યુનિટી કોસ્ટ. જો તમે ઇન્વેસ્ટમેન્ટ ન કરો તો જે તમને લોસ થાય છે તો એને કહેશું આપણે ઓપોર્ચ્યુનિટી કોસ્ટ. વેન વી હોલ્ડ અ કેશ વી આર ડિપ્રાઇવ્ડ ઓફ ધી ઇન્કમ ફ્રોમ ઇટ્સ અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે આપણે ઇન્વેસ્ટમેન્ટ અલ્ટરનેટિવ્સના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે શું કરશું, ઇન્કમ જનરેટ કરી શકાય છે. એન્ડ ઇટ ઇઝ કોલ્ડ એઝ અ ઓપોર્ચ્યુનિટી કોસ્ટ. એને શું કહેશું આપણે, ઓપોર્ચ્યુનિટી કોસ્ટ લાગે છે. તો આ જ એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે કોઈ એક ફર્મ છે એની પાસે 10 લાખ રૂપિયા છે, પરંતુ એને જરૂર છે પ્રોડક્શન માટે 5 લાખ રૂપિયાની. તો બાકીના જો 5 લાખ છે એ એમનો બિઝનેસમાં જ રોકશે તો એનું કંઈ જ વળતર મળશે નહીં, રિટર્ન કંઈ નહીં મળે. પરંતુ જો એ 5 લાખ રૂપીસ છે કોઈ એક બેંકની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે અથવા તો કોઈ બીજી સિક્યુરિટીઝની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે કે જેનાથી એને રિટર્ન મળે, તો એના કારણે એ શું કરી શકે છે તો કે ઇન્કમ જનરેટ કરી શકે છે. પરંતુ જો એ ઇન્વેસ્ટમેન્ટ ન કરે તો એનું રિટર્ન એ શું કરે છે, જતું કરે છે. તો એની પાસે ઓપોર્ચ્યુનિટી હતી તેમ છતાં એ ઇન્વેસ્ટમેન્ટ નથી કરતું, તો એના માટે એને કઈ કોસ્ટ લાગે છે, ઓપોર્ચ્યુનિટી કોસ્ટ. A financial manager has to adhere to the 5 R's of the money management. These are, એમાં ફાઇનાન્શિયલ મેનેજર્સ છે એની પાસે 5 R's of the money management, એટલે કે કેશ મેનેજમેન્ટ માટે એને 5 R's લાગુ પડે છે. ફર્સ્ટ, the right the quality of the money for the liquidity કન્સિડરેશન્સ, એટલે કે લિક્વિડિટી કન્સિડરેશન્સ માટે તમારે કેટલા મનીની જરૂરિયાત છે એ જોવાનું હોય છે. સેકન્ડ, ધ રાઇટ ધ ક્વોન્ટિટી વેધર ઓન્ડ ઓર બોરોડ, એટલે કે કેટલી ક્વોન્ટિટી છે આપણી ખુદની માલિકીના પૈસા છે અને કેટલી ક્વોન્ટિટી તમે ઉછીના પૈસા લીધા છે એમ. થર્ડ વન, ધ રાઇટ ટાઈમ ટુ પ્રોટેક્ટ ધી સોલ્વન્સી, એટલે કે સોલ્વન્સીને પ્રોટેક્ટ કરવા માટે કયો સમયગાળો બેસ્ટ છે. નેક્સ્ટ, ધ રાઇટ સોર્સિસ, કયા સોર્સિસ અવેલેબલ છે કે જ્યાંથી તમે શું કહો છો તો કે મની મેળવી શકો છો. એન્ડ ફિફ્થ વન, ધ રાઇટ કોસ્ટ ઓફ કેપિટલ વિચ ઓર્ગેનાઇઝડ કેન બી અફોર્ડ ટુ પે. અને કોસ્ટ ઓફ કેપિટલ છે નેક્સ્ટ ટોપિક, કે જેની અંદર તમે એ કોસ્ટ છે એ ઓર્ગેનાઇઝેશન્સ છે અફોર્ડ કરી શકે છે કે નહીં પે કરવા માટે. સો એટલું કન્સિડરેશન્સ કરવામાં આવે છે. સો નેક્સ્ટ વન ઇઝ અ મોટિવ્સ ફોર ધ હોલ્ડિંગ ધી કેશ, એટલે કે કેશ મેનેજમેન્ટ કરવા પાછળનો મોટિવ્સ મીન્સ કે પર્પઝ અથવા તો ઓબ્જેક્ટિવ શું છે. ધ મેનેજમેન્ટ ઓફ ધી કેશ ઇઝ અ પર્ટિક્યુલરલી ઇમ્પોર્ટન્ટ બિકોઝ ઇટ બ્રિંગ્સ ઇન ટુ ધ શાર્પ ફોકસ ધ ટ્રેડ ઓફ બિટવીન ધી રિસ્ક એન્ડ ધ રિટર્ન ફેસ્ડ બાય ધી ફાઇનાન્શિયલ મેનેજર, એટલે કે અત્યારે રિસ્ક અને રિટર્ન છે એ બંને વચ્ચેનું જે ટ્રેડ ઓફ છે એની વચ્ચે શાર્પ ફોકસ કરી અને એનું કેશનું મેનેજમેન્ટ કરવામાં આવે છે બાય ધી ફાઇનાન્શિયલ મેનેજર દ્વારા. ઇફ the case is not available to meet the bills as they used to, the ultimate risk faced in the risk ઓફ ધી બેંક કરપ્સી, એટલે કે જો કેસ અવેલેબલ ન હોય પ્રોપર કે તમે બિલ પે કરી શકો તો અલ્ટિમેટલી એના ઉપર રિસ્ક રહેલું છે અને તમે બેંક કરપ્સી થઈ શકે એમ છે. ઇકોનોમિક થિયરી હેઝ નો એસ્ટાબ્લિશ ધેટ બિઝનેસ ફર્મ્સ ઓર ધ ઇન્ડિવિડ્યુઅલ્સ હેવ 4 પ્રાઇમરી મોટિવ્સ ફોર હોલ્ડિંગ ધી કેશ. તો એટલા માટે જ ઇકોનોમિક્સ થિયરી મુજબ બિઝનેસની અંદર એસ્ટાબ્લિશ કરીએ છીએ ત્યારે ઇન્ડિવિડ્યુઅલ્સ છે એના 5 પર્પઝ હોય છે કેશ મેનેજમેન્ટ કરવા પાછળના. ફર્સ્ટ, ટ્રાન્ઝેક્શન્સ મોટિવ્સ. સેકન્ડ વન, પ્રિકોશનરી મોટિવ્સ. નેક્સ્ટ વન, સ્પેક્યુલેટિવ મોટિવ્સ. એન્ડ લાસ્ટ વન, ઇન્વેસ્ટમેન્ટ મોટિવ્સ. ધીસ આર ડિટેલ્ડ હિયર અંડર. હવે એને આપણે ડિટેલમાં જોઈએ કે કયા પર્પઝને કારણે આપણે કેશ મેનેજમેન્ટ કરીએ છીએ. ફર્સ્ટ ઇઝ અ ટ્રાન્ઝેક્શનલ મોટિવ્સ, એટલે કે ટ્રાન્ઝેક્શન્સ પ્રોપર રીતે થાય તો એના માટે આપણે શું કરીએ છીએ, કેશનું પ્રોપર મેનેજમેન્ટ કરીએ છીએ બિઝનેસની અંદર. ધ ટ્રાન્ઝેક્શન્સ આર અ પેમેન્ટ્સ ઓફ ધી રેવન્યુ એન્ડ ધ કેપિટલ એક્સપેન્ડિચર્સ. ટ્રાન્ઝેક્શન્સ છે શું છે તો કે પેમેન્ટ ઓફ ધી રેવન્યુમાંથી તમે પેમેન્ટ કરો છો અને કેપિટલ એક્સપેન્ડિચર્સ છે એ શું કરો છો, તમને કેપિટલને લગતા જે ખર્ચાઓ થાય છે એનું પ્રોપર મેનેજમેન્ટ કરવામાં આવે છે. A firms need to pull off the cash because it is a receipts and the expenses are not perfectly synchronized. એટલે કે અહીંયા ફર્મ્સ છે એને નીડ છે કેશ મેનેજમેન્ટ થવાની. શું કામે તો કે રિસિપ્ટ્સ એટલે કે ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર્સ છે એ પરફેક્ટલી
એ શો થાય એના માટે આપણે ટ્રાન્ઝેક્શન્સ મોટિવ્સ દ્વારા કેસ મેનેજમેન્ટ કરી શકીએ છીએ. અ પૂલ ઓફ ધી કેસ ઇઝ ઓલ્સો નોન એઝ અ ટ્રાન્ઝેક્શનલ બેલેન્સ, અને જે પૂલ બંધાય છે એ બેલેન્સ કરે છે, મેન્ટેન રાખે છે રિસિપ્ટ્સ અને એક્સપેન્ડિચર્સ, ઇન્કમ અને એક્સપેન્ડિચર્સ, જેને આપણે કહીશું ટ્રાન્ઝેક્શનલ બેલેન્સ. અ કેસ બજેટ ઇઝ ઓફટન યુઝ ટુ ડિસાઇડ્સ વોટ ધી ટ્રાન્ઝેક્શન્સ બેલેન્સ શુડ બી. એટલે કે કેસ મેનેજમેન્ટ દ્વારા તમે જોઈ શકો છો, ડિફાઇન કરી શકો છો કે વોટ ધી ટ્રાન્ઝેક્શન્સ કેસ બેલેન્સ શુડ બી, એટલે કે કેટલી કેસ બેલેન્સ છે કે જ્યાં ઇન્કમ અને એક્સપેન્ડિચર્સ છે બેલેન્સમાં રહે છે. બેલેન્સ હેલ્પ ફોર ધ ટ્રાન્ઝેક્શન્સ પર્પઝ અલાઉઝ ધી ફર્મ્સ ટુ ડિસ્પેન્સ વિથ ધ કેશ નીડ્સ દેટ રેઝ ઇન ધી ઓર્ડિનરી કોર્સ ઓફ ધી બિઝનેસ. એટલે કે બિઝનેસની અંદર તો કે એનું કેશ નીડ્સ છે એ રેઝ થાય તો એના ખૂબ સારી રીતે એક્શન્સ થઈ શકે, ફેસ થઈ શકે, એના માટે આવે છે ટ્રાન્ઝેક્શનલ બેલેન્સ. ધ ટ્રાન્ઝેક્શન્સ બેલેન્સીસ આર યુઝડ to meet their regular outflow as well as the plan the acquisitions of the fixed assets and the inventory. એટલે કે ફિક્સ્ડ અસેટ્સ અને ઇન્વેન્ટરીનું એક્વિઝિશન્સ એક્વાયર કરવા માટે, લેવા માટે, પ્લાનિંગ કરવા માટે પ્રોપર આઉટફ્લો છે અને ઇનફ્લો છે એનું બેલેન્સ મેનેજમેન્ટ, એટલે એને શું કહેવાય છે તો કે કેશ મેનેજમેન્ટ. એટલા માટે ટ્રાન્ઝેક્શન્સ બેલેન્સનો યુઝ થાય છે. સો ધીસ ઇઝ ધ ટ્રાન્ઝેક્શનલ મોટિવ્સ. સેકન્ડ વન ઇઝ અ પ્રિકોઝનરી મોટિવ્સ, એટલે કે સલામતી માટે, સેફટી માટેનો જે મોટિવ્સ છે એના માટે. પ્રિકોઝનરી બેલેન્સીસ આર અ બફર સ્ટોક ઓફ ધી લિક્વિડ અસેટ્સ, એટલે કે જે લિક્વિડ અસેટ્સ છે, લિક્વિડ અસેટ્સ મીન્સ કે ઇઝીલી ટ્રાન્સફર ઇન ધી કેશ. કેશની અંદર એ અસેટ્સ ઇઝીલી ટ્રાન્સફર થઈ જતી હોય તો એવી અસેટ્સને શું કહેવામાં આવે છે? લિક્વિડ અસેટ્સ. સો લિક્વિડ અસેટ્સ ઓફ ધી સ્ટોક છે એ બફર સ્ટોક છે કે જે શું છે, જેનો યુઝ નથી થયો છે પ્રોડક્શન માટે, તો એવા બફર સ્ટોક માટેનું પ્રોપર બેલેન્સ કરવા માટેનો મોટિવ્સ, એટલે એને કહેવાય છે પ્રિકોઝનરી બેલેન્સીસ. These motives of the holding the cash related to the maintenance of the balance to be used to satisfy the possibles, એટલે કે જેટલું સેટિસ્ફાઈ થાય એટલું એ બેલેન્સ છે શું કરવામાં આવે છે? મેન્ટેન કરવામાં આવે છે. બટ એઝ યેટ ઇનડિફાઇન્ડ નીડ્સ, એટલે કે ઇનડિફાઇન્ડ નીડ્સ છે, અનિચ્છનીય જરૂરિયાતો છે કે જેને આપણે આઈડેન્ટિફાઈ નથી કરી શકતા, તો એના માટેનો જે બફર સ્ટોક છે એનું પ્રોપર મેનેજમેન્ટ કરવા માટે પ્રિકોઝનરી મોટિવ્સનો યુઝ થાય છે, કે જેની અંદર એવું મેનેજમેન્ટ કરવામાં આવે છે કે જ્યાં પ્રોડક્શન કરવા માટેના જે રિસોર્સિસ છે, બફર સ્ટોક છે, એ શું હોવું જોઈએ તો કે પ્રોપર મેન્ટેન થયેલું હોવું જોઈએ કે જેના કારણે લોસ થવાના ચાન્સીસ ઓછા રહે. ઇન ધી અધર વર્ડ્સ વી કેન સે ધેટ ધ મેનેજમેન્ટ ટેક્સ ઇન ટુ ધી considerations all expected losses and the emergencies to decide the precautionary balances. એટલે કે મેનેજમેન્ટ છે એ શું કરે છે? ટેક ઇન્ટુ ધી કન્સિડરેશન્સ, એ ધ્યાનમાં લે છે ઓલ એક્સપેક્ટેડ લોસીસ એન્ડ ધ ઇમરજન્સીસ, એટલે કે ઇમરજન્સીની સિચ્યુએશન્સમાં અને કયા લોસ થવાની શક્યતા વધારે છે એને કન્સિડર કરી અને એના દ્વારા જ એ શું કરે છે? ડિસાઇડ કરે છે પ્રિકોઝનરી બેલેન્સ. ધીસ ઇઝ ધ બેલેન્સ વિચ ઇઝ લેડ ફોર ધ રેઇની ડે, એટલે કે આ બેલેન્સ ખરેખર વધારે પડતું ક્યારે જોવાનું હોય છે? રેઇની ડેઝની સિઝન હોય કે જ્યારે લોસીસ થવાના વધારે પડતા ચાન્સીસ હોય છે, તો એની અંદર પ્રિકોઝનરી મોટિવ્સ છે કન્સિડર કરવામાં આવે છે. કેશ ફ્લો, ધ પ્રિડિક્ટેબિલિટી કુડ અફેક્ટ ધી ફર્મ્સ કેશ હોલ્ડિંગ થ્રુ ધ સિન્ક્રોનાઇઝેશન્સ ઓફ ધી રિસિપ્ટ્સ એન્ડ ધ ડિસબર્સમેન્ટ, એટલે કે કેશ ફ્લો છે એ પ્રિડિક્ટેબિલિટી, એનું અનુમાન કરવામાં આવે છે કે ફર્મની કેશ છે ને કેટલું અફેક્ટ કરે છે કે જેની રિસિપ્ટ્સ અને ડિસ્બર્સમેન્ટ, એટલે કે ઇન્કમ અને એક્સપેન્ડિચર્સ વચ્ચે એ બેલેન્સ પ્રોપર રહી છે કે નહીં. Cash flow predictability also has a material influence on the firm's demand for the cash through the precautionary motives, એટલે કે સલામતી દ્વારા તમે ડિમાન્ડને પહોંચી વળવા માટે કેટલી કેશની રિક્વાયરમેન્ટ છે એનું અનુમાન કોણ કરી આપે છે? પ્રિકોઝનરી મોટિવ્સ. સો ધીસ ઇઝ ધ પ્રિકોઝનરી મોટિવ્સ. થર્ડ વન ઇઝ અ સ્પેક્યુલેટિવ મોટિવ્સ. સ્પેક્યુલેટિવ્સ મીન્સ અ સટ્ટા માટે. તો તમે સ્પેક્યુલેટિવ મોટિવ્સ શું કામે હોય છે? તો કે વધારે પડતો પ્રોફિટ અર્ન કરવા માટે જે સટ્ટો રમવામાં આવે છે, તો એ મોટિવ્સને શું કહેવામાં આવે છે? સ્પેક્યુલેટિવ મોટિવ્સ. તો ફાઇનાન્શિયલ મેનેજર્સ વુડ લાઇક ટુ ટેક ધી એડવાન્ટેજીસ ઓફ ધી અનએક્સપ્લોઇટેડ ઓપોર્ચ્યુનિટી, જે અનિચ્છનીય તક છે તો એનો લાભ લેવા માટે ફાઇનાન્શિયલ મેનેજર શું કરતી હોય છે? ટ્રાય કરતી હોય છે. ધ પાર્ટ ઓફ ધી મની રિઝર્વ ઇઝ ઓલવેઝ ધ ઇન્વેસ્ટેબલ્સ સો ધેટ ધ ફર્મ્સ મે બી એબલ ટુ ટેક the advantages of the case when the opportunities are ripe and must be immediately knocked out, એટલે કે
એવો પાર્ટ ઓફ મની છે કે જેના કારણે રિઝર્વ તમે જે રાખ્યું છે એને ઇન્વેસ્ટેબલ, એને ઇન્વેસ્ટ કરવું જોઈએ. એન્ડ ફર્મ મે બી એબલ ટુ ટેક ધી એડવાન્ટેજીસ ઓફ ધી કેસ, કે જેના કારણે કેસનો તમને એડવાન્ટેજીસ મળે અને એક ઓપોર્ચ્યુનિટી મળે છે કે જે તમે ઇમિડિયેટલી શું કરે છે, નોકડ આઉટ, એટલે કે એમાં રોકી શકો છો. જનરલી ધ સ્પેક્યુલેટિવ મોટિવ્સ ઇઝ અ લિસ્ટ ઇમ્પોર્ટન્ટ કમ્પોનેન્ટ્સ ઓફ ધી ફર્મ્સ પ્રેફરન્સ ઓફ ધી લિક્વિડિટી. ફર્મ્સની લિક્વિડિટી છે એના માટે આ સ્પેક્યુલેટિવ મોટિવ્સ છે એ કેવો છે તો કે ખૂબ અગત્યનો નથી. ઇટ ઇઝ ઓફ ધી એડહોક નેચર, કેમ કે એ એડહોક મીન્સ કે ટેમ્પરરી બેઝિસ ઉપર છે, પરમેનન્ટ બેઝિસ ઉપર નથી. એડહોક નેચર એની ટાઈમ એમાં ચેન્જીસ આવી શકે છે. એન્ડ મેડ થ્રુ ધ મની માર્કેટ ઓર્ગેનાઇઝ એન્ડ અનઓર્ગેનાઇઝ, એટલે કે મની માર્કેટની અંદર એટલે કે શોર્ટ ટર્મ માટે તમારે એ ઓર્ગેનાઇઝ કરવું અથવા તો અનઓર્ગેનાઇઝ કરી શકો છો. નેક્સ્ટ વન ઇઝ અ ઇન્વેસ્ટમેન્ટ મોટિવ્સ. રોકાણ માટેના મોટિવ્સ માટે તમે કેસનું શું કરો છો, મેનેજમેન્ટ કરો. કેસ ઇઝ અ રિક્વાયર્ડ ફોર મીટિંગ ધી ઓપરેશનલ રિક્વાયરમેન્ટ. તો કે કેસની જરૂરિયાત શું કામે હોય છે, પહેલું ઓપરેશન્સ એટલે કે પ્રોડક્શનની અંદર જરૂર હોય છે. સેકન્ડ વન પ્રોવાઇડિંગ ધી લિક્વિડિટી રિઝર્વ, એટલે કે ઇઝીલી કેશ ઓન હેન્ડ મળી રહે એના માટે હોય છે. થર્ડ વન ફોર મેન્ટેનન્સ ઓફ ધી બેંક રિલેશનશિપ, એટલે કે બેંકની અંદર ફિક્સ ડિપોઝિટ્સ, સર્ટિફિકેટ્સ ઓફ ધી ડિપોઝિટ્સ વેન બેન્કર ઇઝ અ નીડેડ ઓફ ધી ફંડ્સ ટુ પ્રોવાઇડ ધ free services to the firm. This may be called as a compensations motives also. એટલે કે આપણે કમ્પેન્સેશન્સ માટે મોટિવ્સ માટે આપણે શું કરીએ છીએ, બેંકની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ. ફોર્થ વન ફોર બિલ્ડિંગ ઓફ ધી ઇન્વેસ્ટમેન્ટ ઇમેજ એન્ડ અધર સચ ઇન્ટેન્જિબલ્સ ગુડવિલ્સ ઓર ધ રેપ્યુટેશન્સ ઓફ ધી ફર્મ. ગુડવિલ્સ અને એની ફર્મની રેપ્યુટેશન્સ છે એના માટે પણ એ શું કરે છે તો કે બિલ્ડિંગ ઓફ ધી ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે આપણે બિલ્ડિંગની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ. ફિફ્થ વન કોન્ટ્રાક્ટિંગ ઓફ ધી રિઝર્વિયર્સ ફોર ધ નેટ કેશ ઇનફ્લો, એટલે કે કેશ ઇનફ્લો ખૂબ વધારે પડતો થાય. કેશ ઇનફ્લો મીન્સ કે ઇન આવક, બરાબર, અને આઉટફ્લો એટલે આપણે એક્સપેન્સ પે કરીએ છીએ એ. તો કેશ ઇનફ્લો વધારવા માટે પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ્સ કરીએ છીએ. નેક્સ્ટ એન ઇમ્પોર્ટન્ટ policy eliminates regarding the cash management is what should be the optimum amount of the cash balance to be held. In determining the such a balance, the management needed to consider the joint impact of the following factors. First, philosophy of the management regarding the liquidity and the risk of the insolvency, એટલે કે કેટલી રિસ્ક રહેલું છે ઇન્સોલ્વન્સી માટે અને લિક્વિડિટી કેટલી છે એનું પ્રોપર મેનેજમેન્ટ થવું જોઈએ. એન્ડ સેકન્ડ વન ધ એક્સપેક્ટેડ કેશ ઇનફ્લો એન્ડ આઉટફ્લો બેઝડ ઓન ધી કેશ બજેટ્સ, અને કેટલો એક્સપેક્ટેડ કરો છો તમે ઇનફ્લો અને આઉટફ્લો કેશ બજેટ મુજબ. ફોરકાસ્ટ એન્કમ્પસિંગ ધી લોંગ રેન્જ એન્ડ ધ શોર્ટ રેન્જ કેશ નીડ, એટલે કે ટૂંકા ગાળા માટે અને લાંબા ગાળા માટે કેટલી કેશની જરૂરિયાત છે એ ફેક્ટર્સ પણ અફેક્ટ કરે છે. થર્ડ વન ધ સાઇઝ ઓફ ધી સેલ્સ રિલેશન્સ ટુ ધી ફિક્સ્ડ ઇન ધી ઇન્વેસ્ટમેન્ટ. ઇન્વેસ્ટમેન્ટ માટે કેટલા સેલ્સની જરૂર છે, ફિક્સ્ડ અસેટ્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કેટલું જરૂરી છે એ પણ જોવું પડે છે. ફોર્થ વન ધ ડિગ્રી ઓફ ધી ડેવિએશન્સ બિટવીન ધી એક્સપેક્ટેડ એન્ડ ધ એકચ્યુઅલ નેટ કેશ ફ્લો, એટલે કે કેટલો ડિફરન્સ છે એક્સપેક્ટેડ અને એકચ્યુઅલ નેટ કેશ ફ્લો વચ્ચે. ફિફ્થ વન મેચ્યોરિટી સ્ટ્રક્ચર ઓફ ધી ફર્મ્સ લાયબિલિટી. ફર્મ્સની લાયબિલિટીનું સ્ટ્રક્ચર, કેપિટલ સ્ટ્રક્ચર શું છે એ પણ અફેક્ટ કરે છે. નેક્સ્ટ વન ધ ફર્મ્સ એબિલિટી ટુ બોરો એટ ધ શોર્ટ નોટિસ ઇન ધ ઇવેન્ટ ઓફ ધી ઇમરજન્સી, એટલે કે ફર્મ્સ છે ઇમરજન્સીની સિચ્યુએશન્સમાં એ એબલ છે બોરો કરવા માટે શોર્ટ નોટિસ દ્વારા. સેવન્થ વન એફિશિયન્ટ પ્લાનિંગ એન્ડ ધ કંટ્રોલ ઓફ ધી કેશ. નેક્સ્ટ સ્ટેટસ ઓફ ધી ફર્મ્સ રિસીવેબલ્સ એન્ડ ધ ઇન્વેન્ટરી. નેક્સ્ટ ક્રેડિટ પોઝિશન્સ ઓફ ધી ફર્મ એન્ડ ધ નેચર ઓફ ધી બિઝનેસ. આટલા ફેક્ટર્સ છે કેશ મેનેજમેન્ટને શું કરે છે, અફેક્ટ કરે છે. આગળ જોયા હતા એ આપણે પર્પઝ જોયા હતા, એ જ આપણા ઓબ્જેક્ટિવ્સ છે. પણ સાથે સાથે અધર ઓબ્જેક્ટિવ શું છે કેશ મેનેજમેન્ટના, તો કે ફર્સ્ટ ટુ સ્ટ્રાઇક ધી ટ્રેડ ઓફ બિટવીન ધી પ્રોફિટેબિલિટી એન્ડ ધ લિક્વિડિટી, એટલે કે પ્રોફિટેબિલિટી અને લિક્વિડિટી વચ્ચેનું જે બેલેન્સ રાખવાનું કામ કોણ કરે છે, કેશ મેનેજમેન્ટ. સેકન્ડ વન ટુ સ્પીડ અપ ધી કેશ ઇનફ્લો, એટલે કે કેશ ઇનફ્લો વધારે ને વધારે ઝડપી બને એના માટે કેશ મેનેજમેન્ટ કરવામાં આવે છે. થર્ડ વન ધ સ્મૂથનેસ કેશ આઉટફ્લો, એટલે કે કેશ આઉટનો સ્મૂથલી રીતે વર્ક કરે એના માટે કેશ મેનેજમેન્ટ કરવામાં આવે છે. નેક્સ્ટ ટુ મેન્ટેન ધી મિનિમમ કેશ બેલેન્સ. મિનિમમ કેશ બેલેન્સ મેન્ટેન કરવા માટે આપણે કેશ મેનેજમેન્ટ કરીએ છીએ. ફિફ્થ વન ટુ ડિવાઇઝ ધ વે એન્ડ ધ મીન્સ ટુ મીટ ધી પ્રોજેક્ટેડ કેશ ડેફિશિટ્સ, એટલે કે કયા વેની અંદર અને કઈ રીતે તમે પ્રોજેક્ટ છે એની ડેફિસિટ્સ છે એને રિડ્યુસ કરી શકો, દૂર કરી શકો. એન્ડ ટુ ડિવાઇઝ ધ સ્ટ્રેટેજિક્સ ટુ યુટિલાઇઝ ધ સરપ્લસ કેશ પ્રોડક્ટિવિટી, એટલે કે કેશ પ્રોડક્ટિવિટી
એક્ટિવિટીની જે સરપ્લસ અમાઉન્ટ છે તો એનો પ્રોપર યુટિલાઇઝ કરી અને આપણે સ્ટ્રેટેજીસ એપ્લાય કરીએ કે જેના દ્વારા તમે પ્રોફિટ અર્ન કરી શકો, જેના માટે આપણે કેશ મેનેજમેન્ટ કરીએ છીએ. સો ધીસ ઇઝ ધ ઓબ્જેક્ટિવ્સ ઓફ ધી કેશ મેનેજમેન્ટ એન્ડ ધ પર્પઝ ઓફ ધી કેશ મેનેજમેન્ટ. જો તમને એક્ઝામની અંદર પર્પઝ ઓફ ધી કેશ મેનેજમેન્ટ પૂછાય તો તમારે પહેલાં તો સૌથી પહેલાં 4 મોટિવ્સ છે એ લખવાના થશે. ઇન્વેસ્ટમેન્ટ મોટિવ્સ, સ્પેક્યુલેટિવ મોટિવ્સ, પ્રિકોશનરી મોટિવ્સ એન્ડ કયું હતું તો કે ટ્રાન્ઝેક્શનલ મોટિવ્સ. અને સાથે સાથે આ મોટિવ્સની સાથે એના ઓબ્જેક્ટિવ્સ છે એ પણ તમારે લખવાના થશે, જે કેટલા છે 6 ઓબ્જેક્ટિવ્સ છે. સો ધીસ ઇઝ ધ પર્પઝ ઓફ ધી કેશ મેનેજમેન્ટ. જો તમને આ પોઈન્ટની અંદર કંઈ ન સમજાય તો એની ટાઈમ પૂછી શકો છો. થેન્ક યુ.